नमस्कार विद्यार्थी मित्रों, केम छो? मजा में विद्यार्थी मित्रों, आज आप धोरण 8 विषय गणित प्रकरण 14 अवयवीकरण संपूर्ण स्वाध्याय सॉल्यूशन करीशुं। एना पहला विद्यार्थी मित्रों, हजू सुधी आ अपनी सौनी सहियारी यूट्यूब चैनल ने सब्सक्राइब न करी हो तो अत्यारे सब्सक्राइब कर नाखो कि जेथी करीने आवनारा नवा विडियो आपने अपडेट थता रहे। तो जोईए आपणे स्वाध्याय सॉल्यूशन। प्रश्न एक, योग्य विकल्प पसंद करो जेमा एक एकपदी और द्विपदी गुणाकार खाली जगह मळे। तो जवाब आवशे द्विपदी। बी, एक्स नो वर्ग माइनस 4 बराबर, तो जवाब आवशे ए, एक्स माइनस 2 और बीजा कौश में एक्स माइनस 2। 3, 24 एक्स नो वर्ग वाई नो वर्ग नो अविभाजित अवयव कयो छे, तो जवाब आवशे एक्स। 4, एक्स नो वर्ग माइनस बी नो वर्ग बराबर, तो जवाब आवशे ए प्लस बी और बीजा कौश में ए माइनस बी एटले के सी जवाब आवशे। 5, 17 ए बी सी 34 ए बी नो वर्ग 51 ए बी नो वर्ग ना सामान्य अवयव खाली जगह है, तो जवाब आवशे बी 17 ए बी। एना पछी प्रश्न 6, आर नो वर्ग माइनस 10 आर प्लस 21 नो अवयव स्वरूप क्यूँ है, तो जवाब आवशे आर माइनस 7 और बीजा कौश में आर माइनस 3। 7, 3 ए बी और 2 सी बी नो सामान्य अवयव क्यों है, जवाब आवशे ए 1। 8, ए प्लस बी नो वर्ग नो ना अवयवो केटला छे केटला होय छे, तो जवाब आवशे सी 2। 9, 2 एक्स नो वर्ग प्लस 4 भाग्या 2 बराबर खाली जगह, तो जवाब आवशे एक्स नो वर्ग प्लस 2। 10, 3 एक्स नो घन वत्ता 9 एक्स नो वर्ग वत्ता 27 एक्स भाग्या 3 एक्स बराबर खाली जगह, तो जवाब आवशे एक्स नो वर्ग प्लस 3 एक्स प्लस 9। एना पछीनो खाली जगह पूरो जोईए। 11, समान निशानी धरावता बने धन के ऋण पदों गुणाकार, तो धन मळशे। 11, एक्स वत्ता ए अने बीजा कौंसमां एक्स वत्ता बी बराबर एक्स नो वर्ग वत्ता कौंसमां ए वत्ता बी कौंस पूरो एक्स वत्ता खाली जगह, तो जवाब आवशे ए बी। 13, 2 बहुपदी नो गुणाकार खाली जगह बहुपदी मळे, तो जवाब आवशे 2 बहुपदी नो गुणाकार बहुपदी ज मळे छे। 14, 38 एक्स नो घन वाय नो वर्ग जेड भाग्या 19 एक्स वाय नो वर्ग बराबर, तो जवाब आवशे 2 एक्स नो वर्ग जेड। 15, बहुपदीना अवयव माटे सामान्य अवयवनी रीत खाली जगह गुणधर्मों पर आधारित है, तो विभाजनना गुणधर्मों पर आधारित है। 16, 4 वाय नो वर्ग माइनस 12 वाय प्लस 9 नो अवयव स्वरूप खाली जगह है, तो आवशे जवाब कौंसमां 2 वाय माइनस 3 कौंस 12 वर्ग। एना पछी 17, तो एमां खाली जग्यामां जवाब आवशे 16 ए नो वर्ग प्लस 16 बी नो वर्ग। 18, 2 एक्स प्लस 4 वाय नो अवयव खाली जगह छे, तो जवाब आवशे 2 કૌંસમાં એક્સ પ્લસ 2 વાય। એના પછી સૂચના મુજબ કરો 19ના ગુસ્સા શોધો, તો અહીંયા જે આપેલું છે પ્રમાણે વિદ્યાર્થી મિત્રો, પહેલાં તમે અવયવ પાડી અને પછી સામાન્ય અવયવ કાઢશો, એટલે મોટા મોટો જે સામાન્ય અવયવ નીકળે છે એ આપણા ગુસ્સા થશે, તો અહીંયા 11 અને અહીંયા નીકળશે 7 પી ક્યુ આર। એના પછી છે અવયવ પાડો પ્રશ્ન 20, તો 6 એ બી પ્લસ 12 બી સી, તો અહીંયા આપેલું છે પ્રમાણે તમે અવયવો પાડી શકો છો અને એમાંથી સામાન્ય અવયવ નીકળતા 12 લખશો અને બીજા છે અવયવ છે એ આપણે કૌંસમાં પ્લસ માઇનસ દ્વારા દર્શાવીશું, તો આ પ્રમાણે તમે વિદ્યાર્થી મિત્રો લખી શકો છો। જલ્દીથી સ્ક્રીનશોટ લઈ લો જેથી કરીને તમે આરામથી પછી લખી શકો। ક્લિયરિટી બરાબર ના આવતી હોય તો ખૂણામાં આપેલા 3 ડોટ પર ક્લિક કરો અને તમારો જે મોબાઈલ છે એની ક્લિયરિટીમાં વધારો કરો, જે 360થી ઉપર રાખી શકો છો। પ્રશ્ન 21, નિત્યસમ એ નો વર્ગ પ્લસ 2 એ બી પ્લસ બી નો વર્ગ બરાબર એ વત્તા બી કૌંસ પૂરો કૌંસ બાર વર્ગ અને એ નો વર્ગ માઇનસ 2 એ બી પ્લસ બી નો વર્ગ બરાબર એ માઇનસ બી કૌંસ બાર વર્ગનો ઉપયોગ કરી અવયવ પાડો, તો આજે આપણે 2 નિત્યસમ આપ્યા છે એનો ઉપયોગ કરી અને આજે દાખલા છે એ ગણવાના રહેશે। પહેલાં છે બંને પ્લસ છે એટલે આપણે પહેલો નિત્યસમ ઉપયોગ કરશું, જેમાં એક્સ નો વર્ગ પ્લસ 2 એ બી પ્લસ બી નો વર્ગ છે જે એના આધારે આપણે ગણીશું, જ્યારે આ છે એ પણ પ્લસ પ્લસ છે બંને એટલે એના આધારે ગણીશું, બરાબર છે? તો અહીંયા આપેલું છે પ્રમાણે વિદ્યાર્થી મિત્રો તમે દાખલા ગણી શકો છો। અહીંયા જે માઇનસ છે એટલે આપણે નિત્યસમ 2 નો ઉપયોગ કરીશું,
અહીંયા પણ બે નિત્યસમનો ઉપયોગ કરીશું. જલ્દીથી સ્ક્રીનશોટ લઈ લો જેથી કરીને વિદ્યાર્થી મિત્રો તમે આરામથી લખી શકો છો. પ્રશ્ન 22, અવયવ પાડો. એક્સનો વર્ગ વત્તા 15x વત્તા 26. હવે અહીંયા 26ને આપણે એવા બે અવયવ પાડવાના જેથી કરીને આપણને પ્લસ માઇનસ કરતાં જવાબ 15x મળે અથવા તો 15 આવે. તો 26ના અવયવ કયા બે હશે? તો કે આપણે કહીએ કે ભાઈ 13 દુ 26 થાય તો 13 અને 2 સરવાળો કરીએ એટલે કેટલા મળે? 15 મળે. 13 દુ 26 ને 13 વત્તા 2 એટલે 15 મળે. એટલે આપણે અહીંયા એક્સનો વર્ગ એમને એમ રાખીશું, 26 કહું છેલ્લે એમને એમ રાખીશું, જ્યારે અહીંયા 2 15ના ભાગ પાડશું 13x વત્તા 2x. હવે પ્રથમ બે પદ અને આ છેલ્લા બે પદ છે એટલે કે પહેલો બીજો અને ત્રીજો ચોથો, આ પદોને આપણે અહીંયા કૌંસમાં મૂકી દઈએ. ત્યારબાદ હવે કૌંસમાં મૂકેલા પદોમાંથી આપણે સામાન્ય બહાર કાઢીએ. અહીંયા જો એક્સનો વર્ગ પ્લસ 13x, તો આમાંથી આપણે કયો બહાર નીકળશે? તો કે એક્સ બહાર નીકળશે. તો શું વધશે? અહીંયા એક્સ અને અહીંયા 13 વધે છે. અહીંયા 26 અને 2x, તો આમાંથી 26 અને 2 આવ્યાથી શું સામાન્ય નીકળશે? તો 2 નીકળશે, જે આપણે કૌંસ બહાર મૂકીએ અને વધે છે એ આપણે કૌંસમાં મૂકી દઈએ. અહીંયા 2x છે, એમાંથી 2 નીકળે એટલે એક્સ વધે, પ્લસ 26 એટલે 13 દુ 26 એટલે 13 વધે છે. હવે જે કૌંસ બહાર છે એ બે સંખ્યાઓને આપણે કૌંસમાં મૂકી દઈએ, એક્સ વત્તા 13 અને આ બાજુ એક્સ વત્તા 2 બરાબર. તો આવી રીતે આપણે બધા દાખલા છે યાર આ જ રીતથી ગણવાના રહેશે. પ્રશ્ન 23, નિત્યસમ એ નો વર્ગ માઇનસ બી નો વર્ગ બરાબર એ પ્લસ બી અને એ માઇનસ બી નો ઉપયોગ કરી અવયવ પાડો. તો એક્સ નો વર્ગ માઇનસ 9, અહીંયા જે આપેલું છે એ પ્રમાણે આપણે એક્સ અને 9 નો વર્ગમૂળ કાઢીએ એટલે 3 મળશે. બંનેને આપણે કૌંસ બહાર વર્ગ મૂકી દીધી તો એક્સ પ્લસ 3 અને એક્સ માઇનસ 3 આવશે. તો આ પ્રમાણે આપણે બીજા છે દાખલા એ પણ ગણીશું. દરેક દાખલામાં અહીંયા આપણે આ નિત્યસમનો જ ઉપયોગ કરવાનો છે અને એ નિત્યસમનો ઉપયોગ કરી આજે દાખલા ગણ્યા છે એ પ્રમાણે તમે વિદ્યાર્થી મિત્રો ગણી શકો છો. પ્રશ્ન 24, સૂચવ્યા મુજબ ભાગાકાર કરો. જેમાં 51 એક્સનો ઘન વાયનો વર્ગ ઝેડ ભાગ્યા 17 એક્સ વાય ઝેડ. તો અહીંયા પેલું છે એ પ્રમાણે તમે એનો ભાગાકાર કરી શકો છો અને એનો જવાબ મેળવી શકો છો. અંશ અને ઝેડ સરખા સરખા ઉડી જશે, 17 તરી 51 થાય છે એટલે આ બે ઉડી જાય એટલે કેટલા વધશે? કેટલા? 3 એક્સનો ઘન વાયનો ઘન ઝેડ, જેમાંથી 1 1 એક્સ વાય ઝેડ બાદ કરો એટલે એક્સનો વર્ગ વાયનો વર્ગ અને એક્સનો વર્ગ અને વાયનો વર્ગ છે મળશે. એટલે આ પ્રમાણે તમે વિદ્યાર્થી મિત્રો લખી શકો છો. જલ્દીથી સ્ક્રીનશોટ લઈ લો જેથી કરીને વિદ્યાર્થી મિત્રો તમે પછી આરામથી લખી શકો છો. પ્રશ્ન 25, ચોરસનું ક્ષેત્રફળ 4x નો વર્ગ પ્લસ 12x વાય પ્લસ 9y નો વર્ગ છે તો તેની બાજુની લંબાઈ કેટલી હશે? તો ચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ, અહીંયા 4x નો વર્ગ પ્લસ 12x વાય પ્લસ 9y નો વર્ગ બરાબર x નો વર્ગ. હવે અહીંયા જે આપેલું છે પ્રમાણે તમે 2x વત્તા 3y કૌંસ બાર વર્ગ આના બરાબર અને આ થશે એટલે લંબાઈનો વર્ગ થશે બરાબર છે. અને જે અહીંયા આપેલું છે પ્રમાણે તમે લંબાઈ બરાબર જુઓ 2x પ્લસ 3y છે એટલે એની જગ્યાએ આપણે એ લખી નાખીશું અને આ આપેલું છે પ્રમાણે તમે વિદ્યાર્થી મિત્રો લખી શકો છો. એવી રીતે બીજો દાખલો પણ આપેલો છે, જવાબ આપેલો છે એ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો તમે એની પહોળાઈ શોધી શકો છો. પહોળાઈ આવશે એક્સ વત્તા 4. એના પછી પ્રશ્ન આપેલા છે અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન, જેમાં પ્રશ્ન 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. 1, નીચેનામાંથી કયું નિત્યસમ છે? તો જવાબ આવશે ડી, પી પ્લસ ક્યુ
કૌંસ બહાર સ્ક્વેર બરાબર પીનો સ્ક્વેર પ્લસ ટુ એ ટુ પી ક્યુ પ્લસ ક્યુનો સ્ક્વેર. બી માઇનસ સત્યાવીસ એક્સનો વર્ગ વાય કૌંસ બહાર ભાગ્યા કૌંસમાં માઇનસ નવ એક્સ વાય કૌંસ પૂરોની કિંમત શું મળે? તો જવાબ આવશે ત્રણ એક્સ. પ્રશ્ન બે, ખાલી જગ્યા પૂરો, જેમાં પહેલી ખાલી જગ્યામાં આવશે એ માઇનસ બી, બીજી ખાલી જગ્યામાં આવશે એક્સ અને ત્રીજી ખાલી જગ્યામાં આવશે ત્રણ હજાર એકસો વીસ. પ્રશ્ન ત્રણ, સૂચના મુજબ કરો. છ, અવયવો પાડો. માઇનસ એક્સ વાય માઇનસ એક એ વાય. તો અહીંયા જેવા જવાબ છે એ પ્રમાણે માઇનસ વાય કૌંસમાં એક્સ વત્તા વાય એક્સ વત્તા એ જવાબ આવશે. એના પછીના પ્રશ્નો જે અહીંયા આપેલા છે એ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો તમે લખી શકો છો દરેકના. અહીંયા આપણું આ સ્વાધ્યાય સોલ્યુશન પૂરું થાય છે. જો વિદ્યાર્થી મિત્રો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી નાખો કે જેથી કરીને આવનારા નવા વિડીયો આપને અપડેટ થતા રહે. થેન્ક યુ વિદ્યાર્થી મિત્રો.